હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવીશું વરસાદી સિઝન કે પછી સાંજની હલકી ફૂલકી ભૂખ માટે ફક્ત 5 જ મિનિટમાં ચટપટી ચણાની દાળની રેસિપી। ટ્રેનમાં ટ્રાવેલિંગ કરતી વખતે ક્યારેક ને ક્યારેક તો તમે આ ચણા દાળની ચાટ ખાધી જ હશે, પણ ટ્રેનવાળી ચાટ કેટલી હાઇજેનિક હોય છે એ તો તમે સારી રીતે જાણતા જ હશો, મારે જણાવવાની જરૂર નથી। તો જેમને મારી જેમ બહારનું કંઈ પણ ખાવાનું સારું ના લાગતું હોય એ લોકો ઘરે જ ફટાફટથી આ ચાટ બનાવીને એન્જોય કરી શકે છે। ખાવામાં આ ચણા દાળની ચાટ ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। તો સૌથી પહેલાં એક બાઉલમાં આપણે 2 કપ જેટલી ફ્રાઈડ ચણાની દાળ લઈ લઈશું। ગ્રામમાં 250 ગ્રામ જેટલી આપણે તળેલી ચણાની દાળ લીધી છે। હવે એની અંદર એક મીડિયમ સાઇઝનો 100 ગ્રામનો કાંદો બારીક કાપીને એડ કરીશું। હવે એક મોટી સાઇઝનું ટામેટું ગ્રામમાં 120 ગ્રામનું ટામેટું બારીક કાપીને એડ કરીશું। એક મીડિયમ સાઇઝની કાચી કેરી બારીક કાપીને એડ કરીશું। સિઝનમાં કાચી કેરી ચોક્કસથી એડ કરવી, એનાથી આ દાળ ખૂબ જ ટેસ્ટી લાગે છે। 1/4 કપ જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરી દઈએ। હવે એમાં 2 નંગ લીલા મરચાં ઝીણા સમારીને ઉમેરીશું। 1 નંગ જેટલો આપણે એમાં ચાટ મસાલો ઉમેરીશું, 1 ચમચી જેટલો। હવે આપણે એની અંદર એક મીડિયમ સાઇઝનું લીંબુનો રસ નીચવી દઈશું। આ જે ચણાની દાળનો ટેસ્ટ હોય છે ચટપટો, તીખો અને ખાટો હોય છે, તો કેરી એડ કરી છે કાચી, તેમ છતાં પણ આપણે 1 નંગ લીંબુનો રસ એમાં એડ કરી જ દેવાનો છે। હવે એમાં સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈએ। દાળ અને ચાટ મસાલા બંનેમાં મીઠું હોય છે, તો ધ્યાનથી આપણે સ્વાદ મુજબ જ મીઠું એડ કરવાનું છે અને સરસ એને આપણે મિક્સ કરી લઈએ। મોટે ભાગે બાળકોને કે પછી આપણને પોતાને પણ સાંજની ભૂખમાં કંઈક ચટપટું ખાવાનું પસંદ હોય છે, એવામાં ફક્ત 5 જ મિનિટમાં તમે આ ક્રિસ્પી ચટપટી ચણાની દાળની રેસીપી ટ્રાય કરી શકો છો। ખાસ કરીને વરસાદની સિઝનમાં તો એને ખાવાની મજા જ કંઈક ઓર હોય છે। ઘરે તમે એકદમ ઓછા ખર્ચમાં હાઇજેનિક રીતે વધારે ક્વોન્ટિટીમાં આ ચણાની દાળની ચાટ રેડી કરી શકો છો। તો હવે એક પ્લેટમાં આપણે એને સર્વ કરી લઈએ। આટલી ક્વોન્ટિટીમાં 3 થી 4 વ્યક્તિને આરામથી નાસ્તામાં આ ચણાની દાળ તમે સર્વ કરી શકો છો। તો હવે આપણે ઉપરથી ગાર્નિશિંગ માટે થોડી આ રીતે બારીક બેસન સેવ એડ કરી દઈશું અને થોડા આપણે ઝીણા સમારેલા લીલા ધાણા પણ સ્પ્રિંકલ કરી દઈશું। બિલકુલ જોઈને જ ખાવાનું મન કરે એટલી ટેસ્ટી આ દાળ બની છે। તો જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવે તો રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા। ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનને ચોક્કસથી પ્રેસ કરજો, જેથી